નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. ડિટર્મિનન્ટમાં આજે આપણે એક એક્ઝામ્પલ જોવાનું છે, પ્રૂફ કરવાનું છે. આ આપણો ડિટર્મિનન્ટ છે જેની ઉપરથી તમારે આ આન્સર જે છે એ લઈ આવવાનો છે. 1a એનો ઘન, 1b બીનો ઘન, 1c અને c નો ઘન. બરોબર, એની મદદથી પ્રૂફ કરવાનું છે a - b, b - c, c - a અને a + b + c. આટલી વસ્તુ તમારે સિમ્પલ જે છે એ પ્રૂફ કરવાની છે. તો પહેલા તો તમે જ્યારે આ દાખલો આવા પ્રૂફ કરવાના દાખલા પૂછાય તો તમને પહેલા તો અવયવ કઈ રીતના પાડવા, કઈ રીતના છૂટા કરવા એનો પ્રોપર તમને આઈડિયા હોવો જોઈએ. હવે જ્યારે તમે આ દાખલો સ્ટાર્ટ કરો ત્યારે પહેલી ટ્રાય એવી કરવાની કે ગમે રો કે કોલમની અંદર તમારે 0 લાવવાની ટ્રાય કરવાની. એ 0 તમારે કઈ રીતના લાવવો કે માની લો કે જો આપણે અહીંયા 1 1 આપ્યો છે, બરોબર છે. રો 2 અને રો 3 માં આપણે બાદબાકી પરફોર્મ કરીએ, કારણ કે અહીંયા તમને બાદબાકી અને સરવાળો બે વસ્તુ આપી છે. તમે બાદબાકીની અંદર પરફોર્મ કરો તો તમારા 0 આવવાના ચાન્સીસ રહે. એટલે પહેલા તો તમારે 0 બનતો હોય તમારે કોઈ પણ રો કે કોઈ પણ કોલમની અંદર જ્યારે આ પ્રૂફ કરવાના દાખલા પૂછાય ત્યારે પહેલા તો તમે જે બાદબાકી કે સરવાળાની મદદથી 0 આવે છે કે નહીં એ વસ્તુ તમારે લાવવાની ટ્રાય કરવાની. એટલે આ દાખલાની અંદર રો 2 ની અંદર આપણે ચેન્જીસ કરશું તો કે R1 માંથી આપણે R2 છે એ બાદ કરશું અને સેમ એઝ ઇટ ઇઝ રો 3 ની અંદર R1 માંથી R3 આપણે બાદ કરશું. એટલે રો 2 અને રો 3 માં આપણે ચેન્જીસ આવશે. બરોબર, પહેલા આપણે આ બે સ્ટેપ છે એ પરફોર્મ કરીએ. રો 1 માં કોઈ પણ પ્રકારના કઈ ચેન્જીસ નથી કરવાના. 1a અને a નો ઘન. રો 2 માં આપણે ફેરફાર કરવાના છે. 1 - 1 R1 આપણો 1 છે અને R2 આપણો 1 છે, એટલે 1 - 1. સેમ એઝ ઇટ ઇઝ a - b. બરોબર, રો 1 અને રો 2 અહીં આવશે a નો ઘન માઇનસ b નો ઘન. એ જ રીતના રો 3 ની અંદર 1 - 1 a - c અને a નો ઘન માઇનસ c નો ઘન. આટલી વસ્તુ તમારે અહીંયા પછી જે તમારી બરાબરની જે કઈ વેલ્યુ જે અહીંયા છે એ મૂકી દેવાની. તમારે બે તમે લાસ્ટમાં દાખલો પૂરો કરશો એટલે બે સ્ટેટમેન્ટ તમારા સેમ થઈ જશે. હવે નેક્સ્ટ સ્ટેપ તમારે આમાં બાદબાકી આપણે કરીએ. 1a a નો ઘન, અહીંયા તમારે 0 થઈ જશે. બાકી બધું એઝ ઇટ ઇઝ a - c a નો ઘન, b નો ઘન, a નો ઘન માઇનસ c નો ઘન. બરોબર, હવે તમે આ વસ્તુ તમે જ્યારે 9 10 11 12 કે ધોરણની અંદર તમે જ્યારે અવયવ બનાવીને જ્યારે છૂટા પડે તમે a નો ઘન માઇનસ b નો ઘન છે એ તમે આ રીતે લખી શકો. a - b a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર પ્લસ ab. બરોબર, આ રીતના તમે છે એ લખી શકો એને. એટલે જે તમારું નેક્સ્ટ સ્ટેપ જે છે આ જે a નો ઘન માઇનસ b નો ઘન અને a નો ઘન માઇનસ c નો ઘન છે એને આ રીતના આપણે એના જે ફોર્મ્યુલા પ્રમાણે આપણે આ વસ્તુને છૂટી કરી નાખશું. એટલે નેક્સ્ટ સ્ટેપ તમારું 1a નો ઘન 0 a - b. અહીંયા તમારે આવશે a - b a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર પ્લસ ab. 0 a - c. બરોબર, a નો ઘન માઇનસ c નો ઘન એટલે a - c a સ્ક્વેર પ્લસ c સ્ક્વેર પ્લસ ac. બરોબર, આ રીતના આ જે તમારા બે ભાગ છે ને આપણે છૂટા પાડ્યા અને એને આપણે ડિટર્મિનન્ટ ની અંદર મૂક્યા. આ ડિટર્મિનન્ટ આપણે મળ્યું. આમાંથી તમે જોઈ શકો છો કે કઈક વેલ્યુ જે છે એ તમારી કોમન નીકળે છે. બરોબર, આમાં તમે શાંતિથી તમે જોશો, બરોબર છે, તો તમને પ્રોપર આઈડિયા આવશે કે કંઈક કોમન નીકળે છે. આપણે જે રો 2 રો 3 માં ચેન્જીસ કર્યા આપણે, બરોબર, તો એ બે માંથી કાંક કોમન નીકળે છે. જો a - b a - c. બરોબર, a - b a - c આ બે માં છે. બરોબર, અત્યારે 0 ને આપણે ભૂલી જવાના છે.
એટલે ઈ જે તમારી જે વસ્તુ કોમન નીકળે છે ને આપણે બહાર લઈ લેશું. એટલે સ્ટેપ લખશું ટેકિંગ કોમન a minus b a minus c from r2 and r3. આ રીતના તમારે પ્રોપર દાખલો ગણો ત્યારે ઇન્ડિકેટ છે એ કરવાનું રહેશે. એટલે a minus b અને a minus c એને બહાર કાઢીએ, બરોબર છે. એટલે 1 એ હજી ઉપરની જે 1 એ એનો ઘન છે એ પહેલે જેમ છે એમ જ રાખવાનું છે. a minus b ને a minus c ની જગ્યાએ તમારે અહીંયા જો a minus b ને a minus c છે તો અહીંયા સિમ્પલ તમારે 1 મૂકી દેવાના છે. અહીંયા તમે આનો ગુણાકાર એકારે કરશો એટલે e as it is a² plus b² plus ab જ રહેશે. અહીંયા 0 આ 1 બરોબર a² plus c² plus ac બરોબર. આ રીતના તમારે જે તમારું સ્ટેટમેન્ટ છે એ તમારું સિમ્પલ છૂટવું પડશે. બરોબર. હવે આપણે હજી દાખલાને બાકી છે, હવે આપણે હજી આગળ વધીએ કે આ જે વસ્તુ આપણે જે મળી બરોબર છૂટી પડી કોમન કાઢી બરોબર. હવે સિમ્પલ તમારે નેક્સ્ટ સ્ટેપની અંદર આપણે લખશું a minus b a minus c બરોબર. હવે આ જે વસ્તુ જે છે બરોબર શાંતિથી સમજજો કે આ જે 1 આવ્યો આપણો બરોબર અહીંયા બે જગ્યાએ 0 છે તો એની રો અને કોલમ છે એ કાઢી નાખવાની બરોબર. જે જગ્યાએ માની લો કે 1 અહીંયા હોય તો એની રો કોલમ તમે કાઢી નાખો એટલે 1 1 a² ને આ બે તમારે વેલ્યુ છે એ મૂકી દેવાની બરોબર. એટલે આપણે એને છૂટું કરીએ એટલે આ રીતે તમે એને લખી શકો. a² plus b² plus ab a² plus c² plus ac બરોબર. 0 0 તમારે ઓલરેડી આવી ગયા છે બરોબર. જે બાજુ તમારો 1 આવે એની રો કોલમ કાઢીને બાકીની જે વેલ્યુ જે તમારી વધે છે એને તમે ડિટર્મિનન્ટ ની અંદર લઈ લો. બાકીની જે કોમન વેલ્યુ છે એને તમારે એઝ ઇટ ઇઝ બહાર જ હજી મૂકવાની છે. સામસામો ચોકડી ગુણાકાર કરો તમે આનો a minus b a minus c બરોબર. આનો તમે ચોકડી ગુણાકાર કરો એટલે એઝ ઇટ ઇઝ એજ વેલ્યુ રહેવાની છે a² plus c² plus ac માઇનસ આનો તમે એકારે ગુણાકાર કરો બરોબર. આ બે ચોકડી ગુણાકારની અંદર જશે સેમ એઝ ઇટ ઇઝ ઈ જ વેલ્યુ રહેશે a² plus b² plus ab બરોબર. આ તમારું નેક્સ્ટ સ્ટેપ થયું. હવે આ જે બધી વસ્તુ જે કાઉન્ટ્સ ની અંદર છે બરોબર એને પહેલા તો આપણે બહાર કાઢીએ એટલે a minus b a minus c a² plus c² plus ac બરોબર. આ જે બધી પ્લસ વાળી વેલ્યુ છે અને કાઉન્ટ્સ ની બહાર તમે કાઢો એટલે બધી માઇનસ થઈ જાય એટલે a² b² અને માઇનસ ab બરોબર. હવે આને આ વસ્તુ જે આપણે મળી બરોબર. હવે આ જે તમે આમાં જોવો કંઈક છેદ જેવું કંઈક ઉડતું હશે આની અંદર શાંતિથી તમે જોશો બરોબર. તો તમારે જે a² અને a² છે એની અંદરથી ઉડે છે બરોબર. એટલે જે તમારું જે ફાઇનલ સ્ટેટમેન્ટ જે છે a minus b a minus c c² plus ac minus b² અને ab આવું તમને કંઈક સ્ટેટમેન્ટ છે એ તમને મળે છે. આને તમે ગ્રુપ વાઇઝ અલગ અલગ પાડો a minus b a minus c c² minus b² પ્લસ બરોબર ac minus ab બરોબર. આ રીતના છે c² minus b² આ પ્લસ ની સાઇન અહીંયા મૂકી દીધું ac minus ab બરોબર. આ રીતનું તમારે સ્ટેપ છે એ ફોલો કરવાનું છે. આમાં શું છે કે ઘણી વખત સ્ટુડન્ટ જ્યારે આ દાખલો ગણવાનું સ્ટાર્ટ કરે બરોબર છે ઘણી વખત કન્ફ્યુઝન ઊભા થઈ જાય તો દાખલા છે એ અડધેથી મૂકી દે
એ વસ્તુ છે ને સાવ તદ્દન ખોટી છે. એકવાર તમે પ્રોપર જુઓ કઈ રીતના થોડીક એવું લાગે તો પ્રેક્ટિસ કરો આવા દાખલા, એટલે સાવ એકદમ છે ઈઝી છે. સેમ એઝ ઇટ ઇઝ નેક્સ્ટ સ્ટેપ આપણે a માઇનસ બી a માઇનસ સી બરોબર સી સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર, એટલે તમે અવયવ પ્રમાણે તમે જોવો બરોબર છે, તો તમે જે સી સ્ક્વેર અને બી સ્ક્વેર જે છે બરોબર એને તમે છૂટા પાડો તો આ રીતના તમે લખી શકો સી માઇનસ બી અને સી પ્લસ બી બરોબર. આ ભાગને તમે આખો ખાલી છૂટો પાડો, બાકી હજી પાછળનું આપણે એમનેમ રાખીએ તો કે હવે આ જે એસી માઇનસ એબી છે એમાં તમે કોમન કાઢો બરોબર. એસી માઇનસ એબી એટલે એ કોમન નીકળે, કાઉન્સની અંદર સી માઇનસ બી તમે લખી શકો બરોબર. આ સી સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર એટલે સી માઇનસ બી અને સી પ્લસ બી, અને આમાંથી એસી માઇનસ એબી માંથી અહીંયા જે પ્લસની સાઇન એઝ ઇટ ઇઝ એ તમારો કોમન નીકળે છે, એટલે સી માઇનસ બી મેં કાઉન્સની અંદર મૂકી દીધું બરોબર. હવે નેક્સ્ટ તો કે આ જે તમારું જે સ્ટેપ છે સી સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર એને તમે અહીંયા છૂટું કરો બરોબર છે. સી માઇનસ બી અને સી પ્લસ બી પ્લસ એ કાઉન્સમાં સી માઇનસ બી. આની અંદર જુઓ સી માઇનસ બી ને અહીંયા સી માઇનસ બી બે વસ્તુ તમારે કાઉન્સની અંદર કોમન નીકળે તો એને આપણે બહાર કાઢી લઈએ. એ માઇનસ બી એ માઇનસ સી અને સી માઇનસ બી, બાકીની જે બધી વસ્તુ વધે છે બરોબર સી પ્લસ બી પ્લસ એ બરોબર. આ રીતનું તમારું સ્ટેપ જે છે એ નેક્સ્ટ તમારે ફોલો કરવાનું છે બરોબર. આ તમે સ્ટેપ જે છે એ કોમન કાઢી લીધા બહાર આપણે, એટલે તમારું જે પાછળ વધ્યું સી પ્લસ બી પ્લસ એ આટલો ભાગ આપણો વધ્યો બરોબર. આને આપણે પ્રોપર વ્યવસ્થિત કરીએ એટલે એ માઇનસ બી. હવે આપણે જે રીતના સાબિત કરવું છે બરોબર બી માઇનસ સી આપણે બરોબર. આ વસ્તુ તમે જગ્યા ફેરવો તમે બરોબર. અહીંયા જે સી માઇનસ બી છે એને તમારે આગળ લઈ આવવું હોય તો એની જે પ્રોપર ઓર્ડર તમે ચેન્જ કરો એટલે બી માઇનસ સી છે એ થઈ જશે. એ જ રીતના એ માઇનસ સી ને એની જગ્યાએ મૂકશો તમે એટલે સી માઇનસ એ થઈ જશે. બાકીનું તમારું એઝ ઇટ ઇઝ એ પ્લસ બી પ્લસ સી અથવા સી પ્લસ બી પ્લસ એ લખો તો એ તમારો આન્સર એઝ ઇટ ઇઝ જ રહેવાનો છે. આ રીતના તમારું જે સ્ટેટમેન્ટ છે બરોબર અહીંયા તમે જોઈ શકો છો. આ બે વસ્તુ જોવો અહીંયા તમારી પ્રૂફ થઈ ગઈ. એ માઇનસ બી માઇનસ સી માઇનસ એ પ્લસ બી પ્લસ સી, આ બે આન્સર તમારા સેમ આવી ગયા. આ રીતના આપણો જે ડિટર્મિનન્ટની મદદથી તમારે આવા કોઈ પણ દાખલા પૂછે બરોબર છે તો તમારે આ રીતના પ્રૂફ કરવાના થશે. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને ક્વેરી ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.